તુવેર, પાપડી અને ગવારસિંગની ઢોકળી બનાવવા માટે સૌપ્રથમ કુકરમાં તેલ એડ કરો. ત્યારબાદ તેમાં રાઈ, અજમો, આખા મરચાં, લસણ, આદુ, મરચાંની પેસ્ટ, મીઠો લીમડો, થોડી હિંગ, ત્યારબાદ ઝીણા સમારેલા ટામેટા એડ કરો. ટામેટા થોડા સંતરાઈ ગયા પછી પાપડી, ગવારસિંગ અને તુવેર જે ધોઈને તૈયાર રાખ્યા છે તે તેમાં એડ કરો. તેમાં હળદર, મરચું, શાક એડ કરીને બરાબર હલાવી દો. ત્યારબાદ તેમાં 2 થી 3 ગ્લાસ પાણી એડ કરો. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરો. હવે આ મિશ્રણને થોડું ગરમ થવા દો. થોડું ધાણા જીરું એડ કરો. ત્યારબાદ લોટ બાંધ્યો તો તેનો સરસ રોટલો વણી નાખો. આમાં આપણે જે તીખી ભાખરી માટે લોટ તૈયાર કરીએ છીએ એ જ પ્રમાણે લોટ બાંધવાનો છે. હવે તેના ચોરસ પીસ કરી પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. તેમાં થોડો ગરમ મસાલો એડ કરો. ત્યારબાદ તેમાં ઢોકળીના પીસીસ નાખી દો. આવા 4 થી 5 લુવાના રોટલા વણી એના પીસીસ કરી અંદર એડ કરવાના છે, જેથી કરીને સરસ રસો પણ રહે અને ઢોકળી પણ સરસ રીતે બની જાય. તેમાં કુકર બંધ કરી 2 સીટી થવા દો.